नमस्कार दर्शक मित्रों, आप जो रहा छो निर्माण न्यूज ने हूँ ध्रुवी त्रिवेदी, आप सबनो स्वागत करूं छू। समाचार पर विगतवार नजर करिए, पहला आवो नजर करिए आदमी मुख्य हेडलाइंस पर। अमदावाद में मेघराजा ने धमाकेदार बैटिंग, ओढ़ाओ गोमतीपुर में घरों में पानी घुसया, 50 से वधु स्थले पानी भराया। राज्य में हजी 5 दिवस भारे वरसाद की आगाही, आगामी 2 दिवस दक्षिण और मध्य गुजरात माटे भारे। अंतिम वर्ष की परीक्षा मुद्दे आज सुप्रीम कोर्ट आपशे चुकादो, विद्यार्थियों की अरजी पर आपशे कोर्ट चुकादो। समाचार पर विगतवार नजर करीने शुरुआत करिए, तो मात्र 3 कलाकना समय में ज समग्र शहर में धोधमार 2.5 इंच वरसाद वरस्यो हतो, जेने पगले संख्याबंध विस्तारों पानी में गरकाव थई गया। भारे वरसाद ने कारण गोमतीपुर घरों में पानी घुसया हता, तो दाणीलीमड़ा, पालडीनी हॉस्पिटल, माणिकबाग, हाटकेश्वर, सहजपुर सहित 50 थी वधु विस्तार में पानी भराया हता। सौथी वधु 5 इंच वरसाद मेमको, ओढ़व, विराटनगर, नरोडा विस्तार में पड़ो, जारे गोता में 2.5 इंच करता पण ओछो वरसाद नोंधायो। झोनवार सौथी वधु वरसाद पूर्व झोन में 4.25 इंच, जारे उत्तर और दक्षिण झोन में 4 इंच, जारे मध्य झोन में 3 इंच, तेमज पश्चिम झोन में 2 इंच वरसाद नोंधायो हतो। 50 थी वधु विस्तार में ढीचणसमा पानी भराया हता। भारे वरसाद ने पगले वासणा बेरेजना 5 गेट खोलवामां आव्या हता। अमदावाद में छे धोधमार वरसाद वरस्यो हतो, जेने लईने जो वात करवामां आवे तो अनेक वाहन चालको छे तेओने आ मुश्केलीनो सामनो छे ते करवो पड्यो हतो। जे रीते जोई शकाय छे ते रीते आ मेघाणीनगर विस्तार छे के ज्यां अनेक वाहन चालको छे तेओना आ वाहन छे ते बंद पड़ी जवा पाम्या हता। बीजी तरफ पण जो वात करवामां आवे तो आखा विस्तारनी अंदर जे आ पाणी भराया हता तेने लईने अनेक लोकोने मुश्केली छे तेनो सामनो करवो पड्यो हतो। तो जे भारे वरसाद वरस्यो हतो तेने लईने अनेक मुश्केलीनी सामनो तो राज्य में लो प्रेशर और साइक्लोनिक सर्क्युलेशन सीस्टम सक्रिय होने कारण दक्षिण गुजरात और मध्य गुजरात में आगामी 48 कलाक भारे थी अति भारे वरसाद पड़वानी शक्यता हवामान विभाग द्वारा व्यक्त करवामां आवी छे। तेमज आज थी 5 दिवस एटले के 18 ऑगस्ट थी 22 ऑगस्ट सुधी राज्य में अति भारे वरसाद की आगाही हवामान विभागे करी छे। हवामान विभाग अनुसार राज्य में आगामी 5 दिवस मोटा भागना जिल्लाओं में भारे वरसाद पड़ी शके छे। तो जूनागढ़ और गीर सोमनाथ जिला ने जोड़ता जानोड़ा गाम में जलबंबाकार की स्थिति सर्जाई है। मेघराजाए कहर वरसावता सोमवार 6-7 इंच वरसाद वरसता जनजीवन प्रभावित बन्यो। एटलू नही, उपरवास में भारे वरसाद ने कारण कालिंद्री नदीए पोतानु वहन बदलता रस्ता पर पानी भराई जता राहदारी ने भारे मुश्किली सामनो करवो पड्यो। जंगर, खोरसा सहित गामों वाहन व्यवहार पर प्रभावित थयो। जो पूर जेवी परिस्थिति कारण खेती पाक ने भारे नुकसान पहुंचा जानोड़ा गामना सरपंचे जणाव्युं हतुं। तो तापी जिल्ला में मोड़ी रात्रे वरसाद की धमाकेदार एंट्री थी हती। रात्रिना 8-10 वाग्याना गाळा में पड़ेला वरसाद कारण ठेर ठेर पानी भराई गया हता। तो डोलवण तालुका में 2 कलाक में 2 इंच थी वधु वरसाद खाबकता नीचाणवाळा विस्तारों में पानी फरी वळ्या हता, ज्यारे अन्य तालुकाओं में पण नोंधपात्र वरसाद नोंधाता खेडूतों में खुशीनी लागणी जोवा मळी रही छे। तो सूरत जिल्लाना बारडोली में 1 दिवसना विराम बाद सोमवारे वहेली सवारथी सांबेलाधार वरसाद वरस्यो हतो। वहेली सवारथी पड़ी रहेला सांबेलाधार वरसादथी बारडोलीना अनेक विस्तारों बेटमां फेरवाया, जो कि बारडोलीना कडोद गामे आब फाटी होय तेम 9 इंच वरसाद वरसता ग्राम्य विस्तारना लोकोनी दशा कफोळी बनी हती। बारडोलीना कडोदथी मांडवी जता मार्ग पर घूटणसमा पाणी भराया, तो सांबेलाधार वरसादने कारणे कडोदना हळपतिवास सहितना नीचाणवाळा विस्तारोमांथी पाणीनो निकाल न थता घूटणसमा पाणी भराया हता। आ उपरांत कडोद नसुरा गाम ने जोड़ता मार्ग पर पानी फरी वर्ता वाहन व्यवहार पर प्रभावित थयो। मुख्य मार्ग ने बजार में पानी ने कारण मांडवी और कड़ोद वच्चे नो वाहन व्यवहार पर प्रभावित थयो हतो।
तो सूरत में छेल्ला चार दिवस मुशळधार वरसाद पड़ी रह्यो छे, जेना कारणे नीचाणवाळा विस्तारों पानी में गरकाव थई गया छे। सूरत शहर में खाड़ीपुर आववानो कारणे खाड़ीनी आसपासना भौगोलिक रचना में बिल्डरो द्वारा पालिका साथे मेळापीपळा करीने छेड़छाड़ करवामां आवती होवाना आक्षेप सामाजिक संस्थाओ अने युवा कांग्रेस द्वारा करवामां आवी रह्या छे। युवा कांग्रेसना आगेवानो चीमकी आपी रह्या छे कि जो आवा खाड़ी परना मोटा बिल्डरोना दबाणो दूर नहीं थाय तो तेओ खाड़ी पासे रहेता लोको पासे जई जाते डिमोलिशन करशे। आ मुद्दे कांग्रेसना आगेवानोए कलेक्टरने आवेदनपत्र दर्शक मित्रों, सूरत शहर में खाड़ीपुर की समस्या ना कारणे हजारों लोगों ने तेनी असर थई रही छे। पांच दिवस थी छेल्ला लोको पानी में छे, त्यारे खाड़ीपुर नी आ असर शा माटे छे, तेना भौगोलिक कारणों शू छे अने क्या तंत्रनी बेदरकारी छे, अनेक एवा प्रश्नों छे जे हाल विविध संस्थाओ अने साथे कांग्रेस पक्ष पण उपाड़ी रह्यु छे। शिवशक्ति भीमशक्ति अने मायनोरिटी फाउंडेशनना अग्रणीओ अपनी साथे उपस्थित छे, एमनी साथे जाणवानो प्रयास करिए शू मुद्दो छे तमारो, खास करीने शू विरोध छे खाड़ीपुर बाबते। 2006 पछी आ मीठी खाड़ी पर, कोयली खाड़ी पर, सीमाड़ा खाड़ी पर जे रीते आड़ोधोड़ दबाणों बिल्डर लॉबी द्वारा करवामां आव्या छे, जेना लीधे अत्यारे आ छेल्ला 10 तारीखथी जे वरसाद अतिवृष्टि पड़ी छे, आ अतिवृष्टिना लीधे लिंबायतनो समग्र विस्तार मीठी खाड़ी, मजदापार, कमरू नगर तमाम विस्तारों, जंगल सभावानो विस्तार, तमाम विस्तारों पाणीमां गरकाव थई गया छे। एनो मुख्य कोई कारण होय तो ए कि जे नेचरली खाड़ी हती, आ नेचरली खाड़ी रूल्स एंड रेग्युलेशन मुजब महानगरपालिका ने भ्रष्ट अधिकारियों मिलापीपणा में आ खाड़ी पर मिलेनियम फोर अने हेपी होमना बिल्डरो द्वारा जी रीते दबाण करवामां आवे छे, एना लीधे खाड़ी वहनों जो नेचरली फ्लो हतो ए नेचरली फ्लो ठपअप थई गयो छे। अने पानी में आज समग्र लोग एक तो कोरोना की महामारी ऊपर से बेकारी, बेरोजगारी अने आ मानव सर्जित खाड़ीपुरना लीधे मीठी खाड़ी लिंबायतना ज नवे पर्वत पाटियाथी लईने तमाम श्रमिक, गरीब, मजदूर अने मध्यम वर्गीय समाज पायमल थई गयो छे। एक तरफ रूपाणी सरकार संवेदनशील सरकार कहे छे, पण संवेदनशीलता मरी गई छे। लोकोने पूछवा कोई अधिकारी आव्या नथी, कोई सत्तामां बेठेला MLA MP के नगरसेवक आव्या नथी। आजे पण ऊपर आपने नीचे धरती ने वच्चे पानी अमारा लोको रही रह्या छे, तमाम घर वखरीनो सामान पानी में वही गयो छे, तमाम रोजी रोजगार वगरना थई गया छे, लोकोने कोंबड़ी मरघी बकरा खतम थई गया छे। खास करीने वात करवामां आवे ब्यूटिफिकेशन अने करोड़ों रुपियानो खर्चो करवामां आव्यो छे स्मार्ट सिटी में। युवा नेता छे आपणी साथे काशिफ उस्मानी। काशिफ भाई, जिस तरह से बात की जाए कि ब्यूटिफिकेशन और डेवलपमेंट हुआ ऐसा जो है SMC का कहना है, आप क्या कहोगे? आप देखेंगे जैसे कि जो VIP रोड है, VIP रोड पे आप देखोगे GD गोइंका वाले रोड पे इन्होंने हज़ारों करोड़, 100 करोड़, कई 100 करोड़ रुपए लगाकर वो रोड का कंस्ट्रक्शन किया है। और अब ये जो खाड़ी बहती है, आपको जान लो ये बाडोली से लेकर ये आती है, 6 दिन हो गए मीठी खाड़ी, कमरू नगर और 0 नंबर रेलवे फाटक की जगह पर पूरा पानी के अंदर वो पूरा आ चुका है। पहले ये प्रॉब्लम नहीं होती थी, पर ये जब से Millennium 4 मार्केट का जो कंस्ट्रक्शन हुआ है उसमें अगर आप देखेंगे सिंचाई विभाग के लॉ के हिसाब से आपको कोई भी नेचुरल फ्लो पानी में 9 से 15 मीटर का गैप ऊपर नीचे लेफ्ट राइट रखना है, जो इन्होंने बिल्कुल फॉलो नहीं किया है। और जो 2 ब्रिजेस इन्होंने बनाए हैं वो सिर्फ 5 फुट पे बनाया है, तो ये SMC ने इसको परमिशन कैसे दिए ये मैं जानना चाहता हूँ, और इसी का आवेदन देने हम लोग कलेक्टर साहब के पास आए हैं। तो दर्शक मित्रों, आ था भीम शक्ति, युवा शक्ति फाउंडेशन विविध संस्थाओं साथ ज कांग्रेसना युवा नेता के जे आ प्रकारे मांग करी रहा है कि क्या ने क्या आ मानव सर्जित खाड़ीपुर छे एवं कही शकाय। जी सुरेश भाई। ये सर, अत्यारे अमे कलेक्टर साहेब ने आवेदन पत्र आप्युं छे कि जता हता अने एमने रिक्वेस्ट करी छे कि साहेब लोको फारज भयंकर स्थिति में जो खावा पीवा वंचित है, तत्काल तमे कैश एंड डोलनी व्यवस्था करो, सर्वे करो अने तमाम लोगों ने आर्थिक सहाय मळे ए माटे प्रयास करो। अन्यथा जे रीते लोग बेरोजगारी थी आत्मविलोपन तरफ आगळ वधी रह्या छे, कदाच अमने सामूहिक आत्मविलोपन न करवू पड़े। अने जो सरकार आ खाड़ीना दबाण दूर नहीं करशे तो टूंक समय में अमे एक कूच मीठी खाड़ीना पुल परथी काढ़ीने साथे हथोड़ा, सीनी, तुकाम, पावड़ा अने बुलडोजर लईने आ हेपी होम અને આ Millennium 4ના જે દબાણો કર્યા છે એ દબાણો અમે તોડીને રહીશું, એના માટે જે પણ કંઈ કરવું એ કરવું પડે એ કરવાની અમારા સૌની ભાઈ જવાબદારી છે કે નહીં, અને એ માટે અમે બધા આજે તૈયાર થઈ ગયા છે। તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક બિલ્ડરોના પાપે આ માનવ સર્જિત ખાડીપુર હોવાના આક્ષેપો સ્વયંસેવી સંસ્થાઓ અને ક્યાંક કોંગ્રેસના યુવા નેતા પણ કરી રહ્યા છે। જોઈએ તંત્ર આ બાબતે કેટલી ગંભીર નોંધ છે લઈ છે। હાલ તો એ તમને ચીમકી આપી છે કે તેઓ
चीना तोड़ी साथे बुलडोजर फेरवी क्यांक ने क्यांक आ दबाणों दूर करशे। कैमरामैन आनंद गुरव साथे कादिर शेख सूरत। तो समग्र राजकोट जिला सहित शहर में मेघराजाए धमाकेदार पधरामणी करी हती अने दिवस दरमियान जिला में धीमे धारे वरसाद यथावत छे। त्यारे वरसाद ना पगले राजकोट जिलो हाई एलर्ट पर राखवामां आव्यो छे। तो भारे वरसाद ने आगाही ना पगले जिला कलेक्टर साथे मुख्यमंत्रीए बातचीत करी छे। जिला ना 9 डेम छलोछल भरेला छे, ज्यारे 15 डेम ओवरफ्लो थई चुक्या छे, जेने पगले एसडीआरएफ नी टीम ने राजकोट में तैनात करवामां आवशे। तो वधुमां प्रांत अधिकारी मामलतदार सहित अधिकारी अने कर्मचारी नी रजा रद्द करवामां आवी छे। माननीय मुख्यमंत्री साहेब द्वारा पण कलेक्टर साहेब साथे वात करवामां आवेली छे अने तंत्रने एलर्ट रहेवा सूचना आपवामां आवेली छे। हालमां आपणा जिल्लामां गोंडल खाते एक अने घंटेश्वर एसआरपी કેમ્પ ખાતે એક એમ કુલ બે એસડીઆરએફની ટીમો કાર્યરત છે। રાજકોટ જિલ્લામાં અત્યાર સુધીમાં જે વરસાદ થઈ રહ્યો છે એ વાવણી અને ખેતી માટે પણ ખૂબ જ સારો વરસાદ છે અને જેના પગલે ખૂબ જ સારા ખેત ઉત્પાદનની અને ખેડૂતોને સારી આવક થાય એવી આપણે સૌ આશા રાખીએ છીએ। तो राहत कमिश्नर हर्षद पटेले पत्रकार परिषद करी हती, जेमां तेमणे राज्यमां सतत वरसी रहेला वरसादने लईने माहिती आपी हती। अत्यार सुधीमां राज्यमां 80% करता वधु वरसाद वरसी चूक्यो छे। तेमना जणाव्या अनुसार राज्यमां 15 अने 16 ऑगस्टे वरसेला भारे वरसादने कारणे कुल 7 लोकोना मौत निपजा छे। तो भारे वरसादने कारणे पूर जेवी स्थितिमां फसायेला 3,857 लोकोने स्थळांतरित करवानी फरज पड़ी हती। राज्यमां हाल पड़ी रहेला भारे वरसादना कारणे 393 रस्ताओ बंद छे, जेमां 2 राष्ट्रीय धोरीमार्ग अने 16 स्टेट हाईवेनो पण समावेश થાય છે। 6 કલાક સુધીમાં 660 મિલીમીટર જેટલો વરસાદ પડેલો છે, જે ગુજરાત રાજ્યનો સરેરાશ વાર્ષિક વરસાદ છે એની સાપેક્ષમાં 79.44% એટલે 79.44% જેટલો વરસાદ પડી ચૂક્યો છે। આ આજે સવારે 6 વાગ્યા સુધીની પરિસ્થિતિ છે। વરસાદનું જે વિતરણ છે, જે રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે એ જોઈએ તો 44 જેટલા તાલુકાઓ છે જેમાં 1000 મિલીમીટરથી વધારે વરસાદ પડી ચૂક્યો છે। 106 જેટલા તાલુકાઓમાં 501થી 1000 મિલીમીટર વરસાદ પડ્યો છે। 92 જેટલા તાલુકાઓમાં 251થી 500 મિલીમીટર સુધી વરસાદ પડ્યો છે અને 9 તાલુકાઓ એવા છે કે જેમાં 250 મિલીમીટરથી ઓછો વરસાદ છે। જો પ્રદેશ વાઇઝ વરસાદ જે પડ્યો છે એનું વાત કરીએ તો કચ્છ વિસ્તાર છે એમાં જે સરેરાશ વાર્ષિક વરસાદ છે કચ્છ વિસ્તારનો એની સામે 132% જેટલો વરસાદ ચાલુ સિઝનમાં પડી ચૂક્યો છે। આખા વર્ષનો જે વરસાદ હોય એનો 132% વરસાદ સૌરાષ્ટ્રમાં પણ 112% જેટલો વરસાદ પડ્યો છે। સાઉથ ગુજરાત પ્રદેશ છે એમાં 69% વરસાદ પડ્યો છે। મધ્ય ગુજરાતમાં 62% અને ઉત્તર ગુજરાતમાં 56% જેટલો વરસાદ પડ્યો છે। રાજ્યમાં જે ડેમમાં પાણીના સંગ્રહની જે સ્થિતિ છે એની વાત કરીએ તો સરદાર સરોવર નર્મદા નિગમ એટલે એમાં જે હાલનો સંગ્રહ 5,113 મિલિયન ક્યુબિક મીટર છે, જે ડેમની કુલ ક્ષમતાના 54.06% જેટલો ડેમ ભરાયેલો છે અને અન્ય 205 જે મહત્ત્વના જળાશયો છે એમાં 10,128 મિલિયન ક્યુબિક મીટર સંગ્રહ ક્ષમતા છે, જેની સામે 64.24% સંગ્રહ થયેલો છે। આ જે ડેમો છે એમાંથી 94 જેટલા ડેમોને હાઈ એલર્ટની પોઝિશનમાં રાખવામાં આવેલ છે, જેમાં 90%થી વધારે સંગ્રહ થયો હોય એવા ડેમ, 10 ડેમ છે એલર્ટ ઉપર છે, 80%થી વધારે સંગ્રહ હોય એવા ડેમ અને 14 ડેમ છે વોર્નિંગ લેવલ ઉપર છે, 70%થી વધારે જેમાં પાણીનો સંગ્રહ થયો છે એવા ડેમ। વરસાદના કારણે કુલ 35 જેટલી નદીઓ ઓવરફ્લો થઈને વહી રહી છે અને 42 જેટલા તળાવો છે ઓવરફ્લો થયા છે રાજ્યમાં। 5 દિવસથી જે 13 તારીખથી લઈ અને જે ભારે વરસાદ પડી રહ્યો છે એના કારણે અલગ અલગ જિલ્લાઓમાં 3,857 જેટલા લોકોનું સ્થળાંતર સલામતીના કારણોસર કરવામાં આવેલ છે અને એમાંથી હજુ પણ 780 જેટલા લોકો છે ભરૂચ અને વડોદરા જિલ્લામાં। વડોદરામાં 749 લોકો અને ભરૂચમાં 31 લોકોને હજુ પણ આશ્રય સ્થાનોમાં રાખવામાં આવેલા છે। ઓગસ્ટ અને 16 ઓગસ્ટના 2 દિવસથી ચાલુ જે વરસાદની સિઝન છે એની વાત કરીએ તો સુરત જિલ્લામાં 1, દ્વારકા જિલ્લામાં 1, તાપી જિલ્લામાં 1 અને 16 તારીખના રોજ વલસાડ, સુરત અને દ્વારકામાં, વલસાડમાં 1, સુરતમાં 1 અને દ્વારકા જિલ્લામાં 2 એ પ્રકારે જે મૃત્યુની ઘટનાઓ છે ધ્યાનમાં આવેલી છે।
વડોદરાની જેમ પાદરા જંબુસર હાઈવે વરસાદમાં પણ ધોવાયો છે. ઠેર ઠેર મસમોટા ગાબડા પડતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વખત અકસ્માતમાં રાહદારીઓ ઈજા પણ પામે છે. નાગરિકોએ અધિકારીઓ અને સરકાર સામે રોષ વ્યક્ત કરીને આક્ષેપો પણ કર્યા છે. સાથે સરકાર સામે પણ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. સાથે ફોર લાઇનની મુખ્યમંત્રીએ મુલાવ ગામે જાહેરસભામાં જાહેરાત કરી હતી, તે પણ આજ દિન સુધી ન બન્યો હોવાનું જણાવ્યું હતું. આ પાદા જંબુસર હાઈવે રોડ પર એક એક 1.5 ફૂટના કાળા પડી ગયા છે. જ્યારે 1.5 વર્ષ પહેલાં આ રોડ બનતો હતો ત્યારે મેં જે તે ડિપાર્ટમેન્ટમાં RNBમાં રજૂઆત કરેલી ને એનું 2 કલાક કામ બી બંધ રખાયું હતું કે આ રોડની અંદર ભાજપ સરકારનું ભ્રષ્ટાચાર છે કે કોન્ટ્રાક્ટરનું ભ્રષ્ટાચાર છે એ સમજ નથી પડતી. હમણાં 6 મહિના પહેલાં બી એના ઉપર જે કાળા પડી ગયા હતા ગઈ સાલ, એને પણ એ લોકોએ પેચિંગ વર્ક કરેલું. તો આ રોડની અંદર કોનો ભ્રષ્ટાચાર છે એ શું છે એ સમજ નથી આવતી. ને આ RNBવાળા કામ આવું હલકી ક્વોલિટીનું કરાવે છે, ડામર હલકી ક્વોલિટીનું આવે છે, કે પછી કોન્ટ્રાક્ટરને પૈસા ઓછા મળે છે, કે પછી અધિકારીઓ પૈસા ખાઈ જાય છે એની અંદર, એનો શું સમજવું આપણે? પાદરા જંબુસર હાઈવે છે અને આ વરસાદને કારણે ખૂબ ખાડા પડી ગયા છે રોડ ઉપર, જેથી કરીને નાના મોટા વાહનો અવરજવરમાં ખૂબ જ તકલીફ પડી રહી છે પબ્લિકને, જેથી કરીને આ રોડનું સમારકામ ખૂબ ઝડપથી થાય અને લોકોની મુશ્કેલીઓ દૂર કરે તેવો આગ્રહ છે. આ ખાડાઓ એવા પડ્યા છે જેને કારણે નાના જે વાહનો છે એના જે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવીને એક્સિડન્ટ થવાનો ખૂબ જ મોટો ભય રહેલો છે. એટલે આ જે ખાડા છે એને કારણે જે રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરો છે એની ખૂબ જ બેદરકારી બહાર પડી રહી છે એવું દેખાઈ રહ્યું છે બધાને. તો સુરતમાં સતત 3-4 દિવસથી પડી રહેલા વરસાદે ખાડેપુર સર્જ્યા છે, ત્યારે આ ખાડીના પાણી ધીમે ધીમે ઓસરી જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો અને લોકોના ઘરોમાં જે પાણી ભરાયા હતા તે પાણી ઓસરી જતા લોકો ઘર તરફ સફાઈ કામના જોતરાયા હતા. જિલ્લામાં વરસાદનું જોર ઘટતા શહેરની ખાડીઓના લેવલ ઘટતા પાણી ઓસરવાના શરૂ થયા છે, પરંતુ મીઠી ખાડી કિનારા વિસ્તારમાં સતત 4થા દિવસે ખાડીપુરની સ્થિતિ છે. ખાડીપુરથી તકેદારીના ભાગરૂપે આ વિસ્તારમાં 3 દિવસથી જ વીજ સપ્લાય બંધ હોવાથી લોકોની હાલત ખૂબ જ કફોડી બની છે. શહેરના લિંબાયત, સણિયા, હેમત અને પર્વત પાટિયા વિસ્તારમાં ખાડી કિનારે અને વધુ નીચાણમાં છે તે વિસ્તારમાં હાલ પાણી જોવા મળી રહ્યા છે, જ્યારે અન્ય વિસ્તારમાં પાણી ઉતરી ગયા છે. એકચ્યુઅલી સર, આ વસ્તુ એવી છે કે અમે 2004માં અમારા ઘરમાં 4 ફીટ પાણી આવ્યા હતા. એ પછી 2020 સુધીમાં 4 વખત અમારા ઘરમાં પાણી આવ્યા છે, બરાબર છે. હવે જે વોલ માઉન્ટિંગ જે થઈ છે ખાડીની, એ વોલ માઉન્ટિંગના લીધે પાણીનો જે પસારો છે એ ઓછો થતો જાય છે અને પાણીનું જે દબાણ છે એ વધે એટલે ગટર છે એ બેક આવે છે, બરાબર. એના લીધે અમને આ વસ્તુની બહુ તકલીફ પડે છે. જો આમાં એવું છે કે તંત્ર એમનું કામ તો કરે જ છે, પણ આ છેલ્લા 2 વર્ષથી જ્યાંથી માઉન્ટિંગ ખાડીનું થયું છે ત્યાંથી અમને વધારે જે બેક વોટર જે આવે છે એનાથી વધારે અમને તકલીફ પડવા માંડી છે. આઈ થિંક 2012માં જે પાણી આવ્યું હતું એ પછી આજે પાણી આવ્યું છે, પણ જે બેક વોટર છે અમારી ત્યાં 2 ફૂટ તો આવે જ છે છેલ્લા 2 વર્ષથી. તો આ તરફ સૌથી વધુ નીચાણવાળા વિસ્તારમાંથી સંપૂર્ણ પાણી ઉતરતા હજુ 1 દિવસ લાગી શકે તેની શક્યતાઓ જોવાઈ રહી છે. જોકે હજુ 5 દિવસ વરસાદની આગાહી છે, જેને પગલે લોકોની ચિંતામાં વધારો થયો છે. કેમેરામેન અનિલ પાટીલ સાથે મેહાલી પટેલ, નિર્માણ ન્યૂઝ, સુરત.
સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતના ચીફ સેક્રેટરી અનિલ મુકીમે 6 મહિનાનું એક્સટેન્શન મળ્યું છે. કેન્દ્ર સરકારે રાજ્ય સરકારની મુકીમના એક્સટેન્શનની અરજીને મંજૂરી આપી છે. આ મહિનાના અંતે રિટાયર થઈ રહેલા મુકીમ હવે ફેબ્રુઆરી 2021 સુધી ચીફ સેક્રેટરીના પદ પર યથાવત રહેશે. ગુજરાત સરકારે રાજ્યની હાલની કોરોનાની સ્થિતિ અને આર્થિક હાલતને ધ્યાનમાં રાખતા આ મુકીમ આ પદ માટે સૌથી યોગ્ય અધિકારી છે. આ માટે જ ગુજરાત સરકાર દ્વારા કેન્દ્રને અપીલ કરવામાં આવી હતી કે જે કેન્દ્રે મંજૂર કરી દીધી છે. રાજ્યમાં કોવિડ-19ની સ્થિતિને ધ્યાનમાં રાખીને કન્ટેનમેન્ટ ઝોનમાં લોકડાઉનની અવધિમાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા કન્ટેનમેન્ટ ઝોનમાં 31 ઓગસ્ટ સુધી લોકડાઉન યથાવત રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. કન્ટેનમેન્ટ ઝોન સિવાયના વિસ્તારમાં માર્ગદર્શક સૂચનાઓ અનુસાર પ્રવૃત્તિ ચાલુ રહેશે, જ્યારે હોટેલ અને રેસ્ટોરન્ટ રાતે 10 વાગ્યા સુધી ખુલ્લી રાખી શકાશે. હોટેલ રેસ્ટોરન્ટ માટે ટેક અવે પાર્સલ સેવા સુવિધા માટે સમય મર્યાદા દૂર કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 1033 કેસ નોંધાયા છે. આ સાથે જ 15 દર્દીના મૃત્યુ થયા છે, જ્યારે 1083 દર્દી કોરોના સામેની જંગ જીતવામાં સફળ રહ્યા છે. આ સાથે જ રાજ્યમાં અત્યાર સુધીમાં નોંધાયેલા કુલ પોઝિટિવ કેસનો આંકડો 79,816 પહોંચ્યો છે, તો કુલ મૃત્યુઆંક 2,802 થયો છે. અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ 62,589 દર્દી સાજા થઈને ઘરે પરત ફર્યા છે. અમદાવાદ શહેરના નારોલ વિસ્તારમાં રહેતા અને ગાંધીનગર કોલેજમાં પ્રોફેસર તરીકે નોકરી કરતા મહિલાના ઘરમાંથી મોબાઈલ ફોનની ચોરીની ઘટના બનવા પામી હતી. ચોર દ્વારા મોબાઈલ ફોનનો દુરુપયોગ થતાં મહિલા પ્રોફેસરે ફરિયાદ નોંધાવતા ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ગાંધીનગર નજીક આવેલી બીએડ કોલેજમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા મહિલા સાથે એવો બનાવ બન્યો કે સાંભળીને નવાઈ લાગશે. કારણ કે એક ચોર ઘરમાંથી મોબાઈલ અને રોકડની તો ચોરી કરી, પરંતુ સ્ત્રીઓ માટે વિકૃત માનસિકતા ધરાવતા આ ચોરે પ્રિન્સિપાલની મહિલા મિત્રોને અશ્લીલ મેસેજ પણ કર્યા. 30 જુલાઈના રોજ મહિલા પ્રિન્સિપાલના ઘરમાં એક ચોર ઘૂસી ગયો અને તેણે મોબાઈલ તેમજ 21,000 રોકડની ચોરી કરી. મહિલા પ્રિન્સિપાલ નોકરીના કારણે ફરિયાદ કરી શક્યા નહીં, પરંતુ વિકૃત ચોરે તેમના વોટ્સએપ નંબર પરથી તેમના મિત્રને અશ્લીલ મેસેજ મોકલવાનું શરૂ કર્યું, જેની જાણ તેમના મિત્રોએ કરતા અંતે નારોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગણતરીના કલાકોમાં મોબાઈલ ચોરને ઝડપી પાડ્યો. નારોલ શાહવાડીના રહેવાસી ફરિયાદી બેન કે જેઓ નર્સિંગ કોલેજની અંદર પ્રિન્સિપાલ છે, તેઓએ પોતાનો વિવો કંપનીનો મોબાઈલ ફોન રાત્રિ દરમિયાન જ્યારે તેઓ સૂતેલ હતા ત્યારે કોઈ અજાણ્યો શખ્સ ચોરી કરી ગયેલ હોવાની ફરિયાદ અમદાવાદ સાયબર ક્રાઇમની અંદર આપેલ હતી. આ ફરિયાદના આધારે ફરિયાદ ફોરવર્ડ થઈ અને નારોલ પોલીસ સ્ટેશન ખાતે મળતા આ બેનની રૂબરૂ બોલાવી પૂછપરછ કરી, જ્યારે પૂછપરછની અંદર એવી હકીકત ધ્યાન પર આવેલ હતી કે આ ચોરી કરેલા મોબાઈલ ફોનનો ઉપયોગ કરી અને આ અજાણ્યો ઈસમ તેઓના કોલેજના સહકર્મીઓ અને અન્ય તેઓના સ્ત્રી મિત્રોને ગંદા અને વિભત્સ મેસેજ કરતો હતો અને ગંદી ચેટિંગ કરતો હતો, જે આધારે આ કામના અજાણ્યા ઈસમ આરોપીની ઓળખ કરી ટેકનિકલ એનાલિસિસના આધારે આ આરોપીની પોલીસે ધરપકડ કરેલ છે. આરોપીનું નામ સંજય છે અને હાલ પોલીસની કસ્ટડીમાં છે. મહિલા પ્રોફેસરનો મોબાઈલ ચોરી કરનાર આરોપી સંજય પરમાર નારોલ શાહવાડીમાં રહે છે અને મોબાઈલ ચોરી કરવામાં માસ્ટર માઇન્ડ છે. અગાઉ પણ મોબાઈલ ચોરી કરી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. 12 પાસ એવા આ ચોરની મહિલાઓ માટે વિકૃત માનસિકતા ધરાવતો હોય તેવું સામે આવ્યું છે. ત્યારે મહિલા પ્રિન્સિપાલનો મોબાઈલ ચોરી કર્યા બાદ આરોપીએ તેનું વોટ્સએપ ચેક કર્યું, જેમાં કેટલીક મહિલાઓના ડીપી ગમી જતાં તેણે અશ્લીલ મેસેજ શરૂ કર્યા. પરંતુ નારોલ પોલીસે મોબાઈલ ચોરને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. બુલેટિનમાં અત્યારે હાલ બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો નિર્માણ ન્યૂઝ. ત્યાં સુધી મને આપશે રજા. નમસ્કાર.